नमस्कार दर्शक मित्रों, ओस्कार न्यूज चैनल में आपनु स्वागत छे। वडोदरा शहर कांग्रेस द्वारा ग्रीन बिल्ट अने वनीकरणना नामे फाळवाता प्लॉट बाबते म्युनिसि कमिश्नर अने मेयर श्रीने अगाउ फाळवेला प्लॉट जेम वनीकरणना नामे गैररीति थई छे तेनी तपास करी जे प्लॉटमां वनीकरण न थयेल होय अने आवा प्लॉटोमां व्यापारीकरण थयेल होय एवा प्लॉटो कॉर्पोरेशन परत ले ત્યારબાદ બીજા પ્લોટ વનીકરણ માટે ફાળવે એવી રજૂઆત વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રશાંતભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે। વર્ષોથી વનીકરણના નામે એકની એક જગ્યાએ અનેક વૃક્ષો ઉછેરવામાં આવે છે અને એકના એક પ્લોટમાં અનેક રીતે વારંવાર તે જ પ્લોટમાં ફરીને ફરી વનીકરણ કાર્યક્રમ કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં વનીકરણ કેટલું સફળ રહ્યું છે તેનું કોઈ સર્વે પણ કરવામાં આવ્યો નથી આજ સુધી। ત્યારે વનીકરણ માટે ફાળવવામાં આવેલી જગ્યાઓ જો હાલમાં બિનઉપયોગી હોય અને વનીકરણ થયેલું ન હોય તેવી જગ્યાને વનીકરણ કરવું અને જે જગ્યાએ વનીકરણ થયેલું હોય પરંતુ જો વનીકરણમાં વૃક્ષારોપણ થયેલું હોય પરંતુ તે વૃક્ષો સુકાઈ ગયા હોય તેવી જગ્યા પરત લેવામાં આવે અને ત્યારબાદ જ બીજા પ્લોટો વનીકરણ માટે ફાળવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે અને તેની તપાસ પણ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે, જેના ભાગસ્વરૂપે આજે વોર્ડ નંબર 2માં હેડ હેંગડેવાર ગાર્ડન નાનુભાઈ ટાવર પાસે સંતોષીનગર સોસાયટી સામે વડોદરા શહેરમાં પ્રશાંત પટેલ, મહાનગરમાં આવેલા નેતા કોંગ્રેસ પક્ષ શ્રીમતી અમી રાવત, કોર્પોરેટર વોર્ડ નંબર 2ના કાર્યકરો પદાધિકારીઓ સાથે સ્થળની મુલાકાત લીધી હતી। આ પ્લોટમાં વનીકરણના નામે કોઈ કામગીરી થયેલ નથી, જેથી આ પ્લોટ કોર્પોરેશન હસ્તક લેવામાં આવે તેવી વિનંતી પણ કરવામાં આવી હતી। પ્રોબ્લેમ મોટામાં મોટો એ છે કે 45 પ્લોટ જે વનીકરણ નામે ફાળવવામાં આવ્યા, તો ફાળવ્યા પછી એનો પર્પઝ સોલ્વ થયો તેનો પર્પઝ સોલ્વ થયો નથી। આમાં મિસયુઝ થયો છે, વનીકરણના નામે પ્લેવરીકરણ દેખાય છે, કારણ કે એકલા પ્લેવર બ્લોક જ દેખાય છે। આ રૂમ બનાવી છે એ પબ્લિક ઉપયોગ કરે છે કે ખાનગી ઉપયોગ થાય છે, શેની માટે ઉપયોગ થાય છે, એ પ્રશ્નચિહ્ન છે। અમારી નમ્ર વિનંતી છે કે આ 45 પ્લોટો છે એની પહેલાં તપાસ કરો, બાકીના જે 75 પ્લોટ ફાળવવાની વાત છે ત્યારબાદ જ ફાળવવા જોઈએ અને કોઈને પણ પ્લોટ આપો। અમુક સંસ્થાઓએ સારી કામગીરી કરી છે, અમે સ્વીકારીએ છીએ, તેને બિરદાવવા જોઈએ કોર્પોરેશનને, મેયરશ્રી એમનું સન્માન કરવું જોઈએ, પણ જે રીતે જે પ્લોટોનો દુરુપયોગ થયો, કરોડોની પ્રોપર્ટી હોય એ કોર્પોરેશને પોતાના હસ્તક લેવી જોઈએ અમારી વાત। લોક મારેલું છે, પર્પઝ શું છે ખબર નથી પડતી, તો કરોડોની પ્રોપર્ટી આજે અહીંયા સ્ક્વેરફૂટની વાત કરીએ તો 5-6 હજાર રૂપિયા સ્ક્વેરફૂટના પ્લોટ છે, આજે કોર્પોરેશનની કરોડોની આવક થાય, એ પ્લોટો જો લોક મારીને ખાનગી માટે યુઝ થતો હોય તે વડોદરા શહેરના હિત નથી। આ તંત્રની કોઈક જગ્યાએ ખામી છે, વાલા દવલાની નીતિ છે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, તંત્ર આની અંદર બેદરકારી દર્શાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે। જે રીતે હું મારી આંખે જોઉં છું, તમે તમારી આંખે જોઉં છો, તમને ખબર છે વનીકરણ નામે કોઈ કામગીરી નથી, માત્ર પ્લેવરીકરણ દેખાય છે, પ્લેવર બ્લોક જ દેખાય છે, ઓરડી બાંધી છે, તો પબ્લિકને તો આનો ઉપયોગ થતો નથી અને ઓપન પણ નથી, લોક મારીને રાખ્યું છે, તો પછી આવા પ્લોટ ફાળવીને શું મતલબ છે? એના કરતાં કોર્પોરેશન પોતાના હસ્તક લઈને 100% ખુલ્લું મૂકવું જોઈએ અને વનીકરણનો જે પર્પઝ છે સોલ્વ થવો જોઈએ। બરોડા શહેરમાં 46 ગ્રીન સ્પેસના પ્લોટ કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવેલા, આ 46 પ્લોટનું અમે બરોડા કોંગ્રેસ દ્વારા જાત નિરીક્ષણ કરવા નીકળ્યા છે। 46 પ્લોટમાંથી આ પહેલો પ્લોટ સાંસદ રંજનબેન ભટ્ટના ક્લબના લેડીઝ ક્લબને આપેલો છે, એની હાલત આપણે જોઈ રહ્યા છે। 11 વર્ષથી આ પ્લોટ એમને ફાળવવામાં આવેલો છે, અહીંયા એક લેડીઝ ક્લબ બનેલું છે, પેવર બ્લોક લગાવેલા છે અને તાળું મારેલું છે। નિયમ પ્રમાણે અહીંયા ગાર્ડન બનાવવાનો હતો, જાહેર જનતા માટે ખુલ્લું રાખવાનું હતો અને 2016 પછી તો આ રિન્યુ બી નથી કર્યું, એટલે અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક આ પ્લોટ પાછો લે કોર્પોરેશન, આના પર 11 વર્ષનું ભાડું કોમર્શિયલ રીતે જે વપરાયું છે એનું વસૂલ કરવામાં આવે અને સાથે સાથે ગવર્મેન્ટ લેન્ડ પર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે જે બી કાયદાકીય પગલાં લેવાના હોય એ લેવાની અમારી ડિમાન્ડ રહેશે।